ફ્રેન્ડ્સ, આ રેસીપી જેટલી દેખાવમાં સારી છે એટલી જ આ રેસીપી ટેસ્ટી છે. આનો ટેસ્ટ ખરેખર ટોપરા પાક જેવો લાગે છે અને લોહી વધારવા માટેની ખૂબ જ સારી રેસીપી છે. હું છું દિશા અને મારી ચેનલ દિશાસ ડિલિશિયસ ડિશીઝમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. અને આની જે રીત છે એ પણ ખૂબ જ સરળ છે. તો આટલી ટેસ્ટી, હેલ્ધી અને ફટાફટ તૈયાર થઈ જતી રેસીપીની રીત જોઈ લઈએ. તો તે માટે મેં સૌથી પહેલાં 2 મીડિયમ સાઇઝના બીટ લીધા છે અને આની ઉપરની જે છાલ હતી એને મેં દૂર કરી દીધી છે અને આટલા મીડિયમ સાઇઝના ટુકડાઓમાં કટ કરી લીધા છે. હવે આપણે એક ચોપર લઈશું. જો તમારા જોડે ચોપર ન હોય તો તમે છીણી વડે આ બીટની છીણી પણ શકો છો. આની અંદર મેં બધા જ બીટના ટુકડાઓને એડ કરી દીધા છે. હવે ચોપરનું ઢાંકણ બંધ કરી આને સારી રીતે ક્રશ કરી લઈશું. અને હા ફ્રેન્ડ્સ, આ ચોપરની અંદર બહુ જ સરસ રીતે બીટ ક્રશ થઈ જતું હોય છે. હવે ચેક કરી લઈએ કે બરાબર રીતે ક્રશ થયું છે કે નહીં. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે બહુ જ સરસ રીતે ક્રશ થઈ ગયું છે. હવે આને આપણે એક નાના બાઉલમાં લઈ લઈશું અને આ જ બાઉલ વડે આપણે બીજું માપ પણ લઈશું. તમને માપની પરફેક્ટ ખબર પડે એટલા માટે હું આને એક બાઉલમાં લઉં છું. આ બીટ એક મીડિયમ સાઇઝના બાઉલ જેટલું થાય છે. હવે આપણે આ જ બાઉલથી બધું જ માપ લઈશું. હવે આપણે એક નોનસ્ટિક પેનને ગરમ કરવા મૂકીશું. જો તમારા જોડે નોનસ્ટિક પેન ન હોય તો તમે કોઈ પણ કડાઈ કે તપેલી લઈ શકો છો. આની અંદર મેં 4 થી 5 ચમચી જેટલું ઘી એડ કર્યું છે. હવે આની અંદર આપણે ક્રશ કરેલું બીટ એડ કરીશું. બરાબર રીતે મિક્સ કરી લઈશું આને અને આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. બહુ ફાસ્ટ પણ નહીં અને બહુ સ્લો પણ નહીં. જેટલું બીટ ઘીમાં આ રીતે શેકાશે એટલું જ આનો ટેસ્ટ બહુ જ સરસ આવતો હોય છે. એટલા માટે હું મીડિયમ તાપે 4 થી 5 મિનિટ માટે આને આ રીતે થવા દઈશ. જો તમને ઘી થોડું ઓછું લાગતું હોય તો ફરીથી આની અંદર 1 થી 2 ચમચી એડ કરી શકો છો. 5 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને બીટ પણ સારી રીતે શેકાઈ ગયું છે. હવે આની અંદર આપણે દૂધ એડ કરીશું. એક મીડિયમ સાઇઝના બાઉલ જેટલું આપણે બીટ લીધું હતું એટલું જ આપણે દૂધ એડ કરવાનું છે. મેં આ જ બાઉલ વડે બીટ લીધું હતું તો આ જ બાઉલ વડે હું દૂધ એડ કરું છું. મતલબ કે એક બાઉલ જેટલું. દૂધ થોડું વધારે હશે તો કંઈ વાંધો નહીં આવે, બટ તમે આટલું તો દૂધ એડ કરજો જ. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. દૂધ થોડું બળી જાય ત્યારે આપણે ગેસની ફ્લેમ ધીમી કરી દઈશું. હવે આની અંદર આપણે ખાંડ એડ કરીશું, અડધા કપ જેટલી. તમે તમારી રીતે ખાંડ એડ કરી શકો છો. જો તમને વધારે ગળ્યું પસંદ હોય તો એકાદ ચમચી વધારે ખાંડ એડ કરી દેજો. તમને ખાંડ ઓછી લાગે તો તમે છેલ્લે આની અંદર ખાંડ એડ કરી શકો છો. એટલા માટે તમે શરૂઆતમાં થોડી ઓછી જ ખાંડ એડ કરજો. સારી રીતે મિક્સ થઈ છે અને આપણે ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. હવે આપણે આની અંદર ટોપરાનું છીણ એડ કરીશું. અડધા કપથી થોડું વધારે આપણે ટોપરાનું છીણ એડ કરીશું. જેટલું આપણે બીટનું છીણ લીધું હતું એના કરતાં થોડું ઓછું આપણે ટોપરાનું છીણ એડ કરીશું આની અંદર. અહીંયા મેં ટોપરાનું છીણ થોડું વધારે જ એડ કર્યું છે કેમ કે આના કારણે સરસ મજાનો ટોપરા પાક જેવો ટેસ્ટ આવતો હોય છે. આનો ટેસ્ટ સારો એવો ટોપરા પાક જેવો આવે એના માટેની મારા પાસે એક સરસ મજાની ટ્રીક પણ છે. તો તે માટે તમારે જ્યારે આપણે ટોપરાનું છીણ એડ કરીએ છીએ એના પછી 4 થી 5 મિનિટ માટે આ રીતે શેકવાનું છે, જેના કારણે સારો એવો ટેસ્ટ આવતો હોય છે. અને ગેસની ફ્લેમ આપણે બહુ ફાસ્ટ પણ નથી રાખવાની અને બહુ સ્લો પણ નથી રાખવાની, મતલબ કે મીડિયમ રાખવાની છે. હવે આની અંદર આપણે કાજુ, બદામ અને પિસ્તાની કતરણ એડ કરીશું. આ ઓપ્શનલ છે, તમે આના વગર પણ બનાવી શકો છો. સારી રીતે મિક્સ કરી લઈશું. સારી રીતે મિક્સ થઈ ગયું છે અને બીટમાંથી બનતી સરસ મજાની એક રેસીપી પણ તૈયાર છે. વાહ ફ્રેન્ડ, સુપર દેખાઈ રહી છે આપણી આ રેસીપી અને આનો ટેસ્ટ ખરેખર ટોપરા પાક જેવો લાગે છે. આ રેસીપીને તમે 2 રીતે સર્વ કરી શકો છો. અહીંયા મેં એક પ્લેટ લીધી છે અને આની અંદર ઘી થોડું લગાવી લીધું છે. હવે તૈયાર કરેલું આપણે બીટનું મિશ્રણ આની અંદર એડ કરી દઈશું. આને આ રીતે થોડું પ્રેસ કરી અને થાળીમાં સારી રીતે પાથરી લઈશું. તમે વાટકી ઉપર થોડું ઘી લગાવી આને પ્રેસ કરી શકો છો આ રીતે. હવે આને આપણે કટ કરી લઈશું. તમે આના લાડુ પણ વાળી શકો છો. આને હું ચોરસ ટુકડાઓમાં કટ કરું છું. હવે આની ઉપર આપણે થોડી પિસ્તાની કતરણથી આ રીતે ગાર્નિશિંગ કરીશું. હવે સર્વ કરવા માટેની એક બીજી રીત જોઈ લઈએ. તો તે માટે એક બાઉલની અંદર આ મિશ્રણને આ રીતે ભરી અને ચપ્પા વડે આ રીતે સાઈડથી દૂર કરી આ રીતે બાઉલને ઊંધો કરી દેવો અને ઉપરથી થોડું ટોપરાનું છીણ અને ટૂટી ફ્રૂટીથી ગાર્નિશિંગ કરી લેવું. અને હા ફ્રેન્ડ્સ, મેં મારી ચેનલ ઉપર આ સરસ મજાના મસાલેદાર ઢોકળા બનાવ્યા છે અને આનો ટેસ્ટ ખમણ જેવો લાગે છે અને સાથે સરસ મજાની ચટણી પણ બનાવી છે. આ સિવાય મેં સરસ મજાની તીખી સેવો બનાવી છે અને એક નવી રીત સાથે. તમે એકવાર આ રીતે તીખી સેવ બનાવશો
તો તમે ક્યારેય બહારથી સેવો નહીં લાવો, એટલી ટેસ્ટી બની છે. અને હા ફ્રેન્ડ્સ, મારો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી દો અને જે નોટિફિકેશન બેલ છે એને પણ ઓન કરી દેજો. હવે આપણે ફરીથી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી ટાટા.